ભુજમાં કોરોના મહામારીમાં લોકડાઉન બાદ ચીબરચોરીના બનાવો વધી રહ્યા છે। ખાસ કરીને ભુજના ભીડનાકે આવેલી એક ફરસાણની દુકાનમાં રાત્રિના ભાગે ચોરીનો બનાવ બન્યો હતો, જેમાં તસ્કરો ફરસાણ અને પરચુરણની ચોરી કરી ગયા હતા। આ વિસ્તારના અગ્રણીના જણાવ્યા મુજબ આ વિસ્તારમાં છેલ્લા કેટલાક મહિનાથી ચીબરચોરીના બનાવો વધી રહ્યા છે અને નાના વેપારીઓને નિશાન બનાવવામાં આવી રહ્યા છે। ત્યારે પોલીસે પેટ્રોલિંગ વધારીને આવી ચીબરચોરી કરનાર તત્વોને સબક શીખવાડવો જોઈએ। મારું નામ સમા સિદ્દીક હસન। આ વોર્ડ નંબર 3નો વિસ્તાર આવેલ છે। વિશેષમાં આ વોર્ડમાં મારા વાઇફ શેરબાનુ સિદ્દીક સમા કાઉન્સિલર છે। અમારા વિસ્તારમાં લોકડાઉન અગાઉ પણ ચોરીના રાત્રિના ભાગે પ્રકરણ ચાલુ જ રહેતા હતા। અવારનવાર નાની મોટી ચોરી એટલે કોઈ વેપારી આગળ નહોતા આવતા। કાલે રાત્રે એ વિસ્તારમાં બીડ જકાત નાકા નંબર 1ની સામે એકમાં રઘુવંશી રેસ્ટોરન્ટ નામની એક ફરસાણની દુકાન છે। એક શ્રમજીવી માણસ બિચારો પોતાનું આ કારમી મોંઘવારીમાં ગુજરાન હલાવી રહેલ છે। ત્યારે રાત્રિના ભાગે કોઈક ચીબરચોર ટોળકી ગેંગ સક્રિય થઈ હોય એવી રીતે આ વિસ્તારમાં આવી અને માથેથી દુકાનના છાપરા તોડી અંદાજિત 3000નું ફરસાણ દુકાનમાંથી 200 રૂપિયાની પરચુરણ લઈ ગયેલ છે, જેની અમે ભુજ બી ડિવિઝનમાં જાણ કરેલ। તાત્કાલિક અસરથી બી ડિવિઝન પીઆઈ સાહેબે તપાસનીશ અધિકારીને મોકલાવેલ। તાત્કાલિક આ ચીબરચોર ગેંગને પકડી લેવા માટે તેમણે અમને આશ્વાસન આપેલ છે અને આ સ્થાનેથી હું ભુજ સિટી પીઆઈ બી ડિવિઝન પીઆઈ સાહેબશ્રીને ખાસ વિનંતી કરું છું કે આ કોરોના પીરિયડમાં લોકો બેકારી અથવા ભૂખમારા કે બીજા જે કંઈ પોતાના અંગત મોજ શોખ માટે ગુનાહિત પ્રકરણ તરફ ભર્યા છે, જેના માટે રાત્રિના ભાગે આવી ચોરીઓ કરી રહેલ છે। જે ચોરીઓને નાથવા માટે અને આ ચીબરચોર ગેંગને પકડી અને તાત્કાલિક અસરથી રાત્રિ પેટ્રોલિંગ વધારી અને આ ચીબરચોર ગેંગને પકડી અને લોકોનો થતા આવા આર્થિક નુકસાનથી બચાવવા અમને રાહતરૂપ હેલ્પ કરશો એવી આશા